કેવી લાગે તું ખબર છે? હા બતાવી જાય, હવે બતાય. બરોબર. આને કાઢ દઉં 24. આ ચોક 36. જોઈલા મોડાન જેમ ના તો હાય ગાઈઝ, વેલકમ બેક ટુ માય ન્યૂ વ્લોગ. તો વાગ્યા છે અત્યારે 6:45, એટલે 6:49 જેવું થયું હતું સમથિંગ. તો બહુ પેટમાં દુખ્યું, કાલે બહુ ખાઈ નાખ્યું, તો આજે ઊંઘ વહેલી ઉડી ગઈ. અત્યારે એવી ઠંડી લાગી રહી છે ને મોઢામાં ધુમાડા નીકળ્યા. તો હું ચૂલાની ઉપર બેસી ગયો છે કાગો. અહીંયા કેડી અમારે ચાલી રહ્યો, અમારી બેન બેઠી છે અને પેલા અમારા મામી કદાચ નહીં દેખાય, નહીં જ દેખાય તમને. એ ત્યાં આગળ અત્યારે સવારમાં ઠંડીમાં વાસણ ધોઈ આવ્યો ભાઈ. આ કેવું છે ખબર? ગામના જે હોય ને, ગામના લોકો એમની જોડે બહુ સ્ટ્રેન્થ હોય. આપણા શહેરના ઢીલા પોચા છે. એટલે અત્યારે તો પાણી ગરમ કરવા મૂક્યું છે ભાઈ. આ ઉકળતા પાણી આપણે નહાવાનું થાય છે ભાઈ. હું તમને નહાતો એ તો બતાવી ના શકું, ના તો એ બતાવત. તો ગાઈસ જોઈ લેજો, મારા મામી બચારા ઠંડા પાણી કામ કરે. મામી મને તમારે બહુ દયા આવે. તો ગાઈસ અમારે ત્યાં આગળ અહીંયા દૂધ આવે છે, આપણે લેવા નહીં જતા. હા હા લઈ લે. દૂધની ક્વોલિટી જોઈ લેજો ખાલી. બધું નાખી દે એમ કાકા? બધું મારું. લીટર છે. અમારે તો લેવા જવું પડે. ટી ગોલ્ડ ડાલો, ટી ગોલ્ડ ડાલો. અહીંયા તો એમને મળી જાય બધું. તો ગાઈઝ અમે અહીંયા આગળ નહેર જોવા આવ્યા હતા. એકચ્યુઅલી નહેરમાં પાણી છે કે નહીં, અમે છે ને અમારી પાસે ગાડી છે, તો ગાડી ધોવી છે. તો ગાડી ધોવાના લીધે અમે જોઈએ કે ઘરે ધોવી એના કરતાં નહેરમાં ધોવાની વધારે મજા આવે. આપણે જોઈએ હવે કે શું કરીએ, આવીએ છીએ કે નહીં આવતા એ ખબર નહીં કશું. અમે ખાલી જોવા મોકલ્યા હતા. તો ગાઈઝ અત્યારે તો પ્લાનિંગ કેન્સલ કર્યો ગાડી ધોવા જવાનો, કેમ કે જમીન નીકળવાનું છે અમદાવાદ. અત્યારે ધાબા પર જોઈ નહીં આપણે શું સ્થિતિ છે અત્યારે. ધાબા પર કોઈ વ્યૂ નહીં આજે. 6 વાગે ઉતરાયણ. આ એકલો ખાલી ઉપર છે અને આજુબાજુ વાળા બહુ ખતરનાક. જો ને કેવું લગાવ્યું છે. આખું સ્પીકર લગાવી દીધું છે, કઈ સંભળાતું નહીં આજુબાજુનું. તો ગાઈસ આને આઈબ્રો કરતા આવડતી નહીં. મારી મમ્મીને આઈબ્રો બગાડી આણે. જો લેજો બધા, એક નાની ને એક મોટી કરી દીધી. આના કશો વાંધો લેતો નહીં ને બધા અખતરા અમારા પર કરવાના. આ તો સારું પૈસા લો થતા ને બહાર કહું મારા પકડી ધીરે જાગી આઈબ્રો કરશે આ લોકો. જો બધા આઈબ્રો બતાય. જો આ બાજુની અલગ છે અને આ બાજુની અલગ. ખૂણો છે એને ખૂણો કહેવાય બેટા. બેટા કોને કહેશ? આમને કંઈ આવડે નહીં. બધામાં જૂજુનું બગાડ દેતી. એ તો સારું અમે લોકોએ ના પાડી કે ના કરશો ભાઈ. એ ખૂણો છે એમને. એવી તો મારે બી છે અહીં એક સાઈડ નહીં, એટલે મને એવું લાગે કે બધા તાર નેણા બતાવી મને હમણાં ખબર પડી. અજમા કરેલી નહીં આઈબ્રો, એટલે હું કમ નહીં બતાવું. એ પોતાની ભૂલ બધા અંતાળ જ છે. ચાલ હુડ વાળી. શું કરે છે? પાવડર પર દેખાતું. તો ભાઈ એક તો અમારે ખરાબ પેલો શું કહેવાય હાવ તોડી નાખે એવું કામ કરે છે, અને બીજા એના પાટે બીજી બેઠી. આ જો તમે ખતરા કરો, તમે ના કરી. શાના ખતરા? મંજુ કે હા ચાલ તમે મેકઅપ કરવાની ના પાડો છો તો તમે આઈબ્રો કેમ કરાવો? તો મેકઅપ ના આઈબ્રોમાં ફરક નહીં હોતો? એકમાં દીપક છે એવું હે? અને આ શું કરે તું? આ શું કરે? શોભત તને હે?
ઘડિયા બોલ તો ઘડિયા કયો સીધું સીધું 49 અને ઠીઠ્યું હા ઈઠ્યું એ વિચારવું પડે હો એને તો આવડતું નહીં એ ખરું પણ બરાબર કાઉન્ટ કરશે બોલ ના આજે રાખો ને આજે ગાંઠ આડું આને કાઢું 24 સોરી આઠે ગાંઠ આડું 16 અટલ 24 8 આચક 36 8 50 ચોક 36 આચક 32 હા 8 45 8 6 48 8 सीता 56 88 આવડી ગયો તો આવડે છે રાજલા કઈ ગયો રાજા કઈ ગયો એને નહીં આવડતું ને તો શીખવાડતી હોય બેડ તો ગાઈસ સ્પીકર અમે પેક કરી દીધા છે અને હવે થોડીક વારમાં નીકળીશું અમે અમદાવાદ જવા માટે હજુ સાંજે અમદાવાદની ઉત્તરાયણ હજુ જોવાની બાકી છે આજની તો આજે એ જોઈશું આપણે તો ગાઈસ અમે નીકળીએ છીએ અમદાવાદ જવા માટે હવે સાંજે જોઈશું અમે અમદાવાદની ઉત્તરાયણ ટાટા ટાટા કેવી લાગે તું ખબર છે હા બતાવી જાય હો બતાય બરોબર તો ગાઈસ આપણે અમદાવાદ આવી ગયા છે ને હવે કરીશું અહીંયા કરીશું શું કરી તો લીધી જે બાકી બચ્ચે કુછ આજે અહીંયા જ કરવાનું છે જોઈ લેજો ખાલી ઉપરનો માહોલ જોઈ લેજો આજે ખતરનાક પતંગો ચગી રહી છે બધી કેમેરામાં ખબર નહીં કેમ નહીં દેખાતી બાકી હજુ સાંજનો માહોલ બહુ ખતરનાક હશે આપણે એ જોઈશું દેખાશે તો કેમેરામાં દેખાય એટલું જ દેખાય